वेलकम स्टूडेंट्स टू माय चैनल दीप एजुकेशन। आज सौराष्ट्र यूनिवर्सिटी में एक एक्सक्लूसिव वीडियो जो है फाइनेंशियल अकाउंटिंग फॉर मैनेजर्स 2019 आ क्वेश्चन है। बहुज इम्पोर्टेंट क्वेश्चन है, मोस्ट इम्पोर्टेंट क्वेश्चन है। 15 मार्कन क्वेश्चन जयरे 2019 एक्जाम थी तरह पूछाये तो बहुत स्टैंडर्ड क्वेश्चन है। एट जटा सौराष्ट्र यूनिवर्सिटी स्टूडेंट्स हो बधाने एक सारा मार्क सिक्योर करने एक गोल्डन ऑपोर्चुनिटी है कि आ क्वेश्चन ने सॉल्व कर 15 मार्क अथवा 20 मार्क कारण के पेपर सेल कदा चेन्ज थी हो तो मैं सारा मार्क्स सिक्योर कर सकूँ बने एटला ब्रीफ में सोल्यूशन ने लावानी कोशिश करी है कि लिमिटेड टाइम में जो पण आवो क्वेश्चन पूछे जाए तो तमारा फूल मार्क सिक्योर थे। राइट, पहला मैं क्वेश्चन लख्यो छे, क्वेश्चन ने मैं एक्सप्लेन करीश अने पछी ए क्वेश्चन ने हूँ तमने अँ आखो आंसर एक्सप्लेन करीश कि जेथी तमे तमे आ क्वेश्चन ने सारी रीते समझी शको अने तमारा एक सारा मार्क सिक्योर करी शको। राइट, एंड द क्वेश्चन इज एक कंपनी चोपड़ा में नीचे माहिती मिली है, विगत आर अने बी नामनी बे प्रोडक्ट है, वेचाण एकमों 10,000 है, वेचाण किंमत तमारा क्वेश्चन में आपी दे 150, स्थिर खर्चा आप 360 और 150,000, स्थिर खर्च पची नफो आप 240,000 और 150,000। तमारे गणतरी करवानी नफा जत्थाना गुणोत्तर ने समतूट बिंदु और तीजो क्वेश्चन जो बने वस्तुओं एक सरखो नफो आपे एवं एकमों की संख्या तमारे शोधवानी है। राइट, और तमने रिक्वेस्ट है कि मारी चैनल ने वधु में वधु शेर और सब्सक्राइब करो। तमारी एक्जाम खूब नजीक है, तमारी पास एटलो बधो टाइम नहीं, घणा बधा स्टूडेंट्स मने फोन आए, घणा बधा स्टूडेंट्स ने भी कमेंट हो कि सर वधु में वधु क्वेश्चन सॉल्व करो अथवा तमारी पास कोई मटेरियल हो तो तमे मने प्रोवाइड करो, पण सौराष्ट्र यूनिवर्सिटी डेटाबेस मारी पास ना हो एटलो बधो जेटला क्वेश्चन्स मारी पास है वन बाय हूँ एक क्वेश्चन ने सॉल्व करी ने तमने एक्सप्लेन करवानी कोशिश करीश कि जेथी वधु में वधु क्वेश्चन्स तमे सॉल्व करी ने सारा मार्क्स सिक्योर करी शको। राइट, एटले वधु में वधु चेनल ने शेर करजो अने सब्सक्राइब करावजो तमारा मित्रों, तमारा फ्रेंड्स, तमारा ग्रुप्स में। तमने एक रिक्वेस्ट है अने मैं ऑलमोस्ट घणा बधा विडियो सौराष्ट्र यूनिवर्सिटी माटे पण अपलोड कर्या छे तो मैं जोया हशे अने ए विडियोना आधारे पण तमे सारा मार्क्स सिक्योर करी शकशो। એટલે સબ્જેક્ટ ઉપર તમે મારી ચેનલને શેર અને સબસ્ક્રાઇબ કરાવજો, તમારા માર્ક્સ ક્યાંય નહીં જાય ચિંતા ના કરતા બિલકુલ પણ, અને કંઈ ક્વેરી ડાઉટ કન્ફ્યુઝન હોય તો તમે મને ફોન કરીને પૂછી શકો છો, એનો પણ આપણે કોઈ બાદ નથી। રાઈટ, હવે બે આ રીતે મેં કોલમ બનાવ્યા આર અને બી, વેચાણ કિંમત 150 અને 150, હું આમાં પ્લોટ કઈ રીતે કરું છું એ જોજો। ચલિત ખર્ચ મને ખબર નથી, ફાળો મને ખબર નથી, એકમો આ એક સ્ટાન્ડર્ડ ફોર્મેટ છે સીમાંત પડતરનું અથવા માર્જિનલ કોસ્ટિંગનું। વેચાણ કિંમત, ચલિત ખર્ચ, ફાળો, એકમો, કુલ ફાળો, સ્થિર ખર્ચ અને નફો આ ફોર્મેટમાં મેં ફિલઅપ કર્યું। નફો તમને આપ્યો છે 240 અને 150 તો મેં અહીં લખ્યું, સ્થિર ખર્ચ આપ્યો છે 360 અને 150 તો એ બે મેં અહીં લખ્યા। રાઈટ, આ બેનું ટોટલ કરીશ એટલે કુલ ફાળો મળશે 6,00,000 અને 3,00,000। બરાબર, અહીંથી ચેક કરીએ, એકમો 10,000 છે તો આ 10,000 લખ્યા, હું આમ રિવર્સ જોઉં છું કારણ કે મારી પાસે આ ડેટા નથી ઉપરનો, ચલિત ખર્ચ અને ફાળો નથી, તો રિવર્સ ચાલીએ 240 પ્લસ 360 6,00,000 ભાગ્યા 10,000 કારણ કે ગુણાકારથી રિવર્સ જઈએ એટલે ઓપોઝિટ સાઈડ થાય તો 60 રૂપિયા થશે અને આ બેનો ડિફરન્સ થશે 90 રૂપિયા મારો ચલિત ખર્ચ। બરાબર, એવું કીધું નથી કે ચલિત ખર્ચ શોધો, પણ મેં એઝ અ પાર્ટ ઓફ ધ ટેબલ ચલિત ખર્ચ શોધી લીધો, એનો ક્યાંય આગળ જરૂર પણ નહીં પડે। બરાબર, પણ ટેબલ કમ્પ્લીટ કરી લીધું આ જ રીતે, 150 પ્લસ 150 3,00,000 ભાગ્યા 10,000 30 રૂપિયા, રિવર્સ જઈએ એટલે આ સાઇન ઓપોઝિટ થાય, માઇનસ છે પ્લસ થાય, ગુણાકાર હોય ભાગાકારમાં જાય, 3,00,000 ભાગ્યા 10,000 30 રૂપિયા, અને 30 અને 150નું ડિફરન્સ 120 રૂપિયા તમારો ચલિત ખર્ચ થયો। રાઈટ, એટલે આ રીતે આ ટેબલને કમ્પ્લીટ કર્યું મેં। પીવી ગુણોત્તર એમણે પૂછ્યો છે પહેલો, તો ફાળો ભાગ્યા વેચાણ કિંમત ગુણ્યા 100 એનું સૂત્ર છે, તો ફાળો છે 60 અને વેચાણ કિંમત 150 ગુણ્યા 100 40%, પીવી ગુણોત્તર અહીંયા 30 ભાગ્યા 150 ગુણ્યા 120% પીવી ગુણોત્તર। સેકન્ડ ક્વેશ્ચન, સમતૂટ બિંદુ, સમતૂટ બિંદુ કંઈ ના લખ્યું હોય તો એકમોમાં શોધવાનું, હા એવું સ્પેસિફાય કરે કે એકમોમાં અને રૂપિયામાં શોધો તો શોધવાનું, બાકી જરૂર નથી। અહીંયા સ્થિર ખર્ચ ભાગ્યા એકમ દીઠ ફાળો એનું સૂત્ર છે, 360,000 સ્થિર ખર્ચ અને એકમ દીઠ ફાળો 60, બેને ભાગાકાર કરો 6,000 એકમો, અહીંયા સ્થિર ખર્ચ 150 અને તમારો ફાળો 30, ડિવિઝન કરો 5,000 એકમો મળે। બરાબર, તમારે રૂપિયામાં જોતો હોય તો આ 6,000ને 150થી ગુણી નાખો એટલે સમતૂટ બિંદુ રૂપિયામાં મળે, આ 5,000ને 150થી ગુણી નાખો તો સમતૂટ બિંદુ રૂપિયામાં મળે, પણ જનરલી સમતૂટ બિંદુ એકમોમાં શોધો ત્યાં સુધી વધારે સારું। રાઈટ, સ્પેસિફાય કરે તો રૂપિયામાં શોધવાનું, અને ત્રીજું અને આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બંને વસ્તુ સરખી રીતે નફાકારક બને એવી એકમોની સંખ્યા શોધવાની, તો એનું આ ફોર્મ્યુલા છે, સ્થિર ખર્ચમાં ફેરફાર છેદમાં એકમ દીઠ ફાળામાં ફેરફાર, સ્થિર ખર્ચમાં કેટલો ફેરફાર થયો, અહીં 360 હતા અહીં 150 છે એટલે ડિફરન્સ 2,10,000। બરાબર, આમાંથી આ માઇનસ કરો, અને એકમ દીઠ ફાળામાં ફેરફાર અહીંયા તો 60 અહીંયા તો 30, તો 60 માઇનસ 30 30 રૂપિયા। બરાબર,
અને આ બેનો ભાગાકાર કરો એટલે આ સપાટી આવશે 7000 એકમોની. 7000 એકમોએ તમારું એ અને બી અથવા આર અને બી બંને એકસરખો નફો આપે. જો ચેક કરવું હોય તો કરી લો, 150, 90, 60 અહીં સુધી કોમન રહે. આ 10ની જગ્યાએ તમારે 7000 લખવાના, એટલે 60000 × 7000 એટલે આ થશે 4,20,000. એમાંથી 3,60,000 માઇનસ કરી દો એટલે તમને પ્રોફિટ મળશે. કરો કેલ્ક્યુલેટર પર, 60 × 7000 એટલે 4,20,000 અહીંયા આવશે. અહીં 4,20,000 આવશે, એમાંથી 3,60,000 માઇનસ કરી દો એટલે તમને પ્રોફિટ કેટલું મળે? 60,000. બરાબર, એવું જ અહીં ચેક કરી લો. આ બધું કોમન રહે. 30 × 7000 કરો તો અહીંયા શું રહેશે? 2,10,000. 2,10,000માંથી 1,50 માઇનસ કરો તો પણ પ્રોફિટ કેટલું રહેશે? 60,000. એટલે બંને સિચ્યુએશનમાં તમે એકમોમાં ખાલી અહીં 7,000 ભરી દો એટલે તમારો નફો સરખો રહેશે. જે એમનું ક્વેશ્ચન હતું કે બંને વસ્તુ સરખી રીતે નફાકારક બને, એક જ સરખો નફો આપે તો એવા કેટલા એકમો હોવા જોઈએ? તો એવા એકમો આપણે શોધ્યા 7,000, રાઈટ? તો આ રીતે અમે ક્વેશ્ચન સોલ્વ કર્યા. 15 માર્કનું ક્વેશ્ચન છે, રાઈટ? અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કદાચ ફ્રિકવન્ટલી રિપીટ થતો હશે તમારા સીમાંત પડતરના અથવા સીવીપી એનાલિસિસમાં અથવા માર્જિનલ કોસ્ટિંગમાં. તો આ ક્વેશ્ચન એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે, આની પ્રેક્ટિસ કરજો. વધુમાં વધુ સ્ટુડન્ટ સુધી મારી ચેનલને તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરાવજો. અને તમારું તમારા પરિવારનું ધ્યાન રાખજો. એક્ઝામ આપવા જાઓ ત્યારે તમારા હેન્ડ સેનિટાઈઝર છે, તમારો માસ્ક છે, આપણી ગવર્નમેન્ટની ગાઈડલાઇન્સ છે એનું તમે પાલન કરજો. 2 ગજ કી દૂરી બનાવીને રાખજો. અને મારી ચેનલને ફરીથી વધુમાં વધુ શેર અને સબસ્ક્રાઈબ કરો એ તમને ખૂબ ખૂબ વિનંતી. થેન્ક યુ ઓલ ઓફ યુ.